કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ। હું છું શિલ્પાસ કિચન રેસિપીસમાં તમારું સ્વાગત કરું છું। મિત્રો, ચોમાસામાં ઘણા ખરા શાક મોંઘા થઈ જતા હોય છે અને વારંવાર કઠોળના શાક ભાવતા નથી, તો આ રીતે કંઈક અલગ બનાવો તો આખો પરિવાર ખુશી ખુશી ખાઈ લેશે અને વારંવાર બનાવવાનું કહેશે। તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ। એ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે વિડીયો જોયા પછી રેસીપી ગમે તો એક લાઇક જરૂરથી કરજો, કારણ કે તમારી એક લાઇકથી નવી નવી રેસીપી બનાવી તમારા સુધી પહોંચાડવાનું મારું પ્રોત્સાહન વધે છે। તો એક લાઇક જરૂર કરજો અને નવી રેસીપીના નવા વિડીયો જોવા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવી રેસીપીનો નવો વિડીયો તમારી પાસે તરત પહોંચી શકે। તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ। એના માટે આપણે સૌથી પહેલાં ચણાનો લોટ લઈશું। એક વાટકી ચણાનો લોટ લીધો છે। અહીંયા મેં ચાળી અને વાટકી ભરેલી હતી, એટલે ચાળવાની અત્યારે જરૂર નથી, બાકી તમે ચાળીને લેજો। ત્યાર પછી એમાં થોડી હળદર અને લાલ મરચું પાવડર એડ કરીશું। તમારે કેટલું સ્પાઇસી કરવું છે એ પ્રમાણે તમે વધઘટ કરી શકો છો। ત્યાર પછી 1.5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને પ્રમાણસર આપણે મીઠું નાખીશું। થોડું આ રીતે મીઠું નાખી અને ત્યાર પછી એની અંદર મોણ માટે તેલ નાખીશું। તેલ તમે કેટલો લોટ લો છો એના ઉપર છે, હું અત્યારે અડધા પાવરા જેટલું તેલ લઉં છું। અને ત્યાર પછી બધું સરસ રીતે મિક્સ કરી લઈશું। મસાલો પણ સરસ રીતે મિક્સ થઈ જાય અને તેલ પણ સરસ રીતે મિક્સ થઈ જાય। એ બધી રીતે સરસ મિક્સ થઈ જશે એટલે આપણો લોટ છે એનો કલર પણ ચેન્જ થઈ જશે। તો આ મિક્સ થઈ ગયું છે। હવે તો આપણે અહીંયા દહીં લઈશું। દહીં ખાટું બહુ નથી લેવાનું, પણ મોડું દહીં લેવાનું છે। અને અત્યારે હું 4 થી 5 ચમચી દહીં લઉં છું। તમે કેટલો લોટ લો છો એના ઉપર ડિપેન્ડ છે કે વધુ ઓછું કરી શકો છો, પણ અત્યારે આપણે દહીંથી જ લોટ બાંધીશું। જે દહીં છે એ મિક્સ કરી લઈશું। મેં અત્યારે 5 ચમચી જેટલું દહીં નાખેલું છે, તો આ પરફેક્ટ છે। એનાથી પરફેક્ટ લોટ સરસ રીતે બંધાઈ જશે। એમાં પાણીની જરૂર નહીં પડે। જો તમારું દહીં થોડું ખટાશવાળું હોય તો થોડું પાણી તમે ઉમેરજો। હવે સરસ રીતે લોટ બંધાઈ ગયો છે અને હવે એના આ રીતે લુવા વાળી લઈશું। એ રીતે આ સેજ લઈ અને લુવા વાળી લઈશું। હવે આ રીતે થેપલી જેવું નાની એવી થેપલી, બહુ પતલી પણ નહીં અને બહુ જાડી પણ નહીં, અને આ રીતે કાણું કરી લઈશું। વચ્ચે કાણું કરવાનું છે। હવે વચ્ચે કાણું કરવાનું રીઝન પણ હું તમને આગળ કહું છું। તો આ રીતે કાણું કરી લેવાનું છે। જો તમને આ રીતે હાથેથી કાણું કરતા ન ફાવે ને તો થેપલી લઈ પાટલા ઉપર ગોઠવી અને વેલણથી પણ તમે કાણું કરી શકો છો। એનાથી પણ સરસ રીતે કાણા થઈ જાય છે। તો હવે અહીંયા મેં પાણી ગરમ મૂકી દીધું છે। તો જુઓ તમે, પાણી સરસ રીતે ઉકળે ને એટલું ગરમ થઈ ગયું છે। તો હવે આ રીતે બધી થેપલી બનાવી લીધી છે ને તૈયાર કરી લીધી છે, અને એ ગરમ પાણીની અંદર આપણે નાખી દઈશું। જુઓ તમે, અત્યારે જે થેપલી છે ને એ પાણીની અંદર ડૂબી જાય છે, અંદર નીચે બેસી જાય છે। આપણે જેટલી પણ થેપલી બનાવેલી છે બધી એની અંદર નાખી દઈશું। અને વચ્ચે કાણા કરવાનું કારણ છે કે જે થેપલી છે ને એ અંદરથી પણ સરસ પાકી જાય, એટલા માટે અંદરથી કાણા કરવાના છે કે જેના કારણે એ વચ્ચેથી સરસ પાકી જાય। હવે એ પાકે છે ત્યાં સુધીમાં આપણે એક પેનમાં તેલ લઈ લઈશું। લગભગ 2.5 થી 3 પાવડા જેટલું આપણે તેલ લેવાનું છે। અહીંયા હું 3 પાવરા તેલ લઉં છું, એટલે 3 ટેબલ સ્પૂન કે 3 પાવરા, આપણે 3 પાવરા જ કહેતા હોય છે। તો હવે તેલ ગરમ થાય એટલે એની અંદર થોડી વરિયાળી, થોડું જીરું અને ત્યાર પછી થોડી એવી હિંગ એડ કરી દઈશું અને થોડા મીઠા લીમડાના પાન। એ સરસ રીતે તેલમાં સતળી લેવાનું છે। સતળાઈ જાય ત્યાર પછી આપણે એની અંદર જુઓ, મેં અહીંયા એકદમ ઝીણી ઝીણી આ રીતે જુલિયન કટ કરી લીધી છે, લાંબી લાંબી કટ ડુંગળીની છે। એ 3 મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરેલી છે, અને આદુની પણ ઝીણી કટકી, 1 ઇંચનો આદુનો ટુકડો અને 7 થી 8 લસણની કળી, મોટી મોટી કળી લસણની લીધી છે। અને એ બધું નાખી અને એને આપણે સાતળી લઈશું। લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી આપણે એને સાતળીશું। બહુ એકદમ બ્રાઉન કલરનું નથી થવા દેવાનું, પણ જુઓ તમે, લાઇટ ગોલ્ડન કલર જેવું લાગે છે ત્યાર પછી આપણે એની અંદર લીલા મરચાં એડ કરીશું। લીલા મરચાં મેં આ રીતે રાઉન્ડ શેપમાં કટ કરેલા છે, તમે તમારી રીતે કટ કરી શકો છો। હવે એને પણ સાતરી લઈશું। હવે મરચાં છે એ ડુંગળીની સાથે નહીં નાખવાના, કારણ કે જો મરચાંને ડુંગળી સાથે નાખશો તો એ વધારે ચવડ થઈ જાય છે, એટલે કારણ કે મરચાંને વધારે સાતળવાની જરૂર નથી હોતી। થોડા સતળાઈ જાય ત્યાર પછી એની અંદર હળદર, મીઠું અને લાલ મરચું ફરીથી એડ કરીશું, કારણ કે આ જે છે એ વઘારનું લાલ મરચું છે। એમાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે જેટલું સ્પાઇસી ખાતા હોય એટલું વધઘટ કરી શકો છો। અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખી બધું સરસ રીતે પાકવી લઈશું। આ જે મસાલા છે ને એને
સ્લો ગેસ ઉપર, સાવ ધીમા ગેસ ઉપર પકાવવાના છે. પકાવવા ખૂબ જરૂરી છે. અને ત્યાર પછી આપણે ટમેટું પ્યુરી નાખીશું. આ ટમેટાં કાચા જ 3 ટમેટાં લીધા છે અને એને મિક્સર જારમાં ક્રશ કરી લીધા છે. કોઈ ઝંઝટ વિના જ આપણે ડાયરેક્ટ કટ કરી અને મિક્સ કરી લેવાના છે અને એને ક્રશ કરી લેવાના છે. ત્યાર પછી થોડું 3 થી 4 ચમચી જેટલું દહીં અને થોડી છાશ એ રીતે મેં મિક્સ કરી અને એની અંદર એડ કર્યું છે. અને લગભગ 1 ગ્લાસ જેટલું આપણે એની અંદર પાણી ઉમેરી દઈશું. બધું સરસ રીતે મિક્સ કરી લઈશું અને આને આપણે ઉકળવા મૂકી દઈશું. મિત્રો, આ જે હું બનાવું છું ને એ લગભગ 6 થી 7 વ્યક્તિઓ માટે બને છે અને 6 થી 7 વ્યક્તિઓને થઈ જશે. હવે જુઓ તમે, આપણે જે થેપલી બનાવેલી હતી ને એ ઉપર આવી જશે, હળવી થઈ જશે અને ઉપર આવી જશે, જે ફૂલાઈ જશે થોડી ઘણી. એટલે ત્યાર પછી આપણે એને કાઢી લેવાની છે. બહુ વધારે વાર નહીં પકવતા, નહીંતર એ કઠણ થઈ જશે. તો કઠણ ન થવા દેવી હોય તો જ્યારે ઉપર આવે ને એટલે આપણે એને કાઢી લેવાની છે. એક બાઉલમાં કાઢી લઈશું. ત્યાં સુધીમાં આપણું જે પાણી હતું વઘારવાળું એ પણ સરસ ઉકળી ગયું છે અને આપણી થેપલી ગરમ ગરમ જ એની અંદર નાખી દઈશું. આ રીતે સ્પ્રેડ કરી દઈએ એટલે જે થેપલી છે બધી આપણા વઘારની અંદર ડૂબી જાય, જેથી વઘારનો જે ટેસ્ટ છે એ આપણી થેપલીની અંદર આવી જાય. બધું આ રીતે ડૂબી જાય એટલે આપણે ફરીથી એને ઉકળવા માટે રાખી દઈશું અને આ રીતે થોડું ઢાંકી દઈશું. ઢાંકી અને લગભગ 10 મિનિટ સુધી આપણે પકાવવાનું છે. 10 મિનિટ પાકી જશે એટલે આપણે તેલ જે છે એ ઉપર આવી જશે અને આપણી ઢોકળી છે એનો ટેસ્ટ, સુગંધ ખૂબ જ સરસ આવવા લાગશે. વાવ, અત્યારે એટલી સરસ સુગંધ આવે છે કે વાત જ પૂછોમાં. તમે એક વખત બનાવજો અને પછી મને કમેન્ટમાં કહેજો કે તમને કેટલી સુગંધ આવતી હતી અને તમને કેટલું ભાવ્યું. બરાબર? તો અમને તો બહુ જ રેસીપી ભાવી છે અને આ શાક છે એ અમને ખૂબ જ ભાવ્યું. તો તમને કેવું લાગે છે એ મને કમેન્ટમાં જરૂર કહેજો. અને હા મિત્રો, હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો રાહ શેની જુઓ છો? આવા જ નવા રેસીપીસના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. થેન્ક યુ ફોર વોચિંગ. નેક્સ્ટ રેસીપી સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય બાય.